श्री कृष्ण शरणम् मम, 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 श्री कृष्ण अखण्डमण्डलाकारं व्याप्तं येन चराचरं तत्पदं दर्शितं येन तस्मै श्रीगुरवे नमः। अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरवे नमः। गुरुर्ब्रह्मा गुरुर्विष्णुः गुरुर्देवो महेश्वरः गुरुरेव परं ब्रह्म तस्मै श्रीगुरवे नमः। स्थावरं जंगमं व्याप्तं यत्किञ्चित् सचराचरं तत्पदं दर्शितं येन तस्मै श्रीगुरवे नमः। चिन्मयं व्यापि यत् सर्वं त्रैलोक्यं सचराचरं तत्पदं दर्शितं येन तस्मै श्रीगुरवे नमः। सर्वश्रुतिशिरोरत्न विराजितपदाम्बुजः वेदान्ताम्बुजसूर्यो यः तस्मै श्रीगुरवे नमः। चैतन्यशाश्वतशान्तः व्योमातीतो निरञ्जनः बिन्दुनादकलातीतः तस्मै श्रीगुरवे नमः। ज्ञानशक्तिसमारूढः तत्त्वमालाविभूषितः भुक्तिमुक्तिप्रदाता च तस्मै श्रीगुरवे नमः। भुक्तिमुक्तिप्रदाता च तस्मै श्रीगुरवे नमः। ज्ञानशक्तिसमारूढः तत्त्वमालाविभूषितः भुक्तिमुक्तिप्रदाता च तस्मै श्रीगुरवे नमः। Uncle, we cannot hear you. Padko padta to itle main microphone off kare to. Thanks. Gnyan shakti samarudah tatvamala vibhushitah bhukti mukti pradata cha tasmai shri gurave namaha. E guru ne mara pranam. Kon? Gnyan shakti samarudah. जे स्थ छे समारूढ़ घोड़ा पर चढ़ी कहवा आरूढ़
પણ આનું છે રૂટેડ ઇન જ્ઞાન શક્તિ, એટલે એમનો પાવર શું છે? નોલેજ ઇઝ પાવર. જ્ઞાન શક્તિ, જેને જ્ઞાન શક્તિ છે, જેને જાણ્યું છે કે ખરું તત્વ શું છે, એટલે તરત શું કે છે? તત્વમાલા વિભૂષિત, નોટ ફિઝિકલ માળા, ફૂલોનો હાર નહીં, પણ આભૂષણ એમનું શું છે? જે જ્ઞાન કે હું કોણ છું એમને મળ્યું છે. અને એ માળા, તત્વની માળા, એ જ્ઞાનની માળા, તત્વમાળા, હી ઇઝ અડોન વિથ, મીનિંગ એ જ્યાં જાય એને ફિઝિકલ માળા જરૂર નહીં પડે, એનું જ્ઞાન જ એની માળા છે, તત્વમાળા વિભૂષિત. અને જ્યારે એ ગુરુને હું શિષ્ય બનું, જ્યારે વિના સરેન્ડર એને શરણે જાઉં, ત્યારે શું? ભુક્તિ મુક્તિ પ્રદાતા ચ, એ જ મને મુક્તિનો આનંદ આપે, મોક્ષનો આનંદ આપે. ભુક્તિ મુક્તિ પ્રદાતા ચ તસ્મૈ શ્રી ગુરવે નમઃ, એ ગુરુને મારા પ્રણામ. Now we have one present. Arucha. આંખ મારી ઉખડે ત્યાં સીતારામ દેખું, આંખ મારી ઉખડે ત્યાં સીતારામ દેખું, ધન્ય મારું જીવન હે જી, ધન્ય મારું જીવન કૃપાની લેખું, સીતારામ સીતારામ રસના ઉચ્ચારે, સીતારામ સીતારામ રસના ઉચ્ચારે, હરિનો આનંદ મારે અંતર આવે, રામાયણ ગીતા મારી અંતર આખો, રામાયણ ગીતા મારી અંતર આખો, પ્રભુએ દીધી છે મને ઉડવાને પાખો, પ્રભુએ દીધી છે મને ઉડવાને પાખો, રામના વિચાર મારે અઢળક નાણું, રામના વિચાર મારે અઢળક નાણું, નિસદિન ગાઉં મારે રામનું ગાણું, નિસદિન ગાઉં મારે રામનું ગાણું, પ્રભુના ભક્ત મારા સગાને સંબંધી, પ્રભુના ભક્ત મારા સગાને સંબંધી, છૂટી ગ્રંથિ તૂટી મારી માયાની બંધી, છૂટી ગ્રંથિ તૂટી મારી માયાની બંધી, શુદ્ધ ભક્તિ વધે મારી પૂર્ણિમા જેવી, શુદ્ધ ભક્તિ વધે મારી પૂર્ણિમા જેવી, સહુ સંતો આશીષ સદા દેજો એવી, સહુ સંતો આશીષ
सदा दे जो जेने श्री राम चरण रस चाख्यो जेने श्री राम चरण रस चाख्यो एने संसार ने मिथ्या करी नाख्यो एने संसार ने मिथ्या करी नाख्यो ए रस ध्रुवे प्रहलाद रे चाख्यो ए रस अमरीशे हृदय माराख्यो ए रसनी जाने छे शुकदेव जोगी ने कई क जाने छे मैता नर संयोगी ने कई क जाने छे मैता नर संयोगी आँख मारी उखड़े त्या सीता राम देखूं धन्य मारूं जीवन हे जी धन्य मारूं जीवन कृपाए ॐ पार्थाय प्रतिबोधिता भगवता नारायणेन स्वयं व्यासेन ग्रथितां पुराणमुनिना मध्ये महाभारतम् अद्वैतामृतवर्षिणीं भगवतीं अष्टादशाध्यायिनीं अम्ब त्वामनुसन्दधामि भगवद्गीते भवद्वेषिणीं यं ब्रह्मा वरुणेन्द्ररुद्रमरुतः स्तुन्वन्ति देव्यैस्तवैः वेदैः साङ्गपदक्रमोपनिषदैः गायन्तियं सामगाः ध्यानावस्थिततद्गतेन मनसा पश्यन्तियं योगिनः यस्यान्तं न विदुःसुरासुरगणाः देवाय तस्मै नमः सर्वधर्मान् परित्यज्य मामेकं शरणं व्रज अहं त्वा सर्वपापेभ्यः मोक्षयिष्यामि मां शुचः ॐ सहना भवतु सहनौ भुनक्तु सह वीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै ॐ शान्ति शान्ति शान्तिः हरिः ॐ श्री गुरुभ्यो नमः हरिः ॐ श्री भगवानुवाच इमं विवस्वते योगं प्रोक्तवानहमव्ययम् विवस्वान्मनवे प्राह मनुरिक्ष्वाकवे ब्रवीत् एवं परम्परा प्राप्तम् इमं राजर्षयो विदुः सकालीनेह महता योगो नष्ट परन्तप
स एवायं मया तेद्य योग प्रोक्त पुरातन भक्तोऽसि मे सखा चेति रहस्यं येतदुत्तमम्। अर्जुन उवाच अपरं भवतो जन्म परं जन्म विवस्वतः कथमेतद्विजानीयां त्वमादौ प्रोक्तवानिति। भगवाने ज्ञान अने कर्म विषय समझाव्यु बुद्धि योग अने हवे भगवान के छे ये ज्ञान जे अर्जुन ने तने आप्यु एज में सूर्य भगवान ने पहला आप्यु इमं विवस्वते योगम प्रोक्तवान अहम अव्ययम हूँ मैं जा ज्ञान आ योग नु ज्ञान अव्यय योग विवस्वान सूर्य नारायण ने आप्यो विवस्वाने मनु ने आप्यो अने मनुए ईश्वाकु ने तथा क्षत्रिय ईश्वाकु मनु राम राजा अने ये सूर्यवंश अने क्षत्रिय अने फाइनली इट हैज कम टू यू मैं तने कहूं तो भगवान पछी कहे एवं परंपरा प्राप्ति राजर्षयो विदुः। कोई पण ज्ञान हो जेम अपनी गंगा नी धारा प्रवाह कायम चालतो होने कहे पेरिनियल एवी रीते गुरु थी शिष्य संस्कृत में श्लोक है सदाशिव समारंभाम शंकराचार्य मध्यमाम अस्मद आचार्य पर्यंताम वंदे गुरु परंपरा। सदा शिव समारंभ भगवान शिव थी जे आ ज्ञान गंगा शुरू थी है सदा शिव समारंभ शंकराचार्य मध्यमाम काउंटलेस नंबर असंख्य गुरु शिष्य गुरु शिष्य ने समझावे शिष्य पछी गुरु बीजा एना शिष्य ने समझावे गुरु शिष्य नी परंपरा थी ऑल द वे टू भगवान आदि शंकराचार्य जे अबाउट 1300-1250-1300 वर्ष पहला एक्जेक्ट लोगों ने खबर नहीं बट दैट इज व्हाट एवरीबॉडी सेज 1200-1300 वर्ष पहला आया है अने एमने आखु भाष्य लख्यू अने पछी ए परंपरा चाले छे जे आपणने अत्यारे तपोवन महाराज चिन्मानंद जी ने आपी एवी रीते गुरु शिष्य परंपरा तस्मय ए गुरु शिष्य परंपरा ने अपने नमन करिए एवं परंपरा प्राप्ति ए परंपरा थी जे योग चालतो आवे छे राजर्षयो आजे राजा पोताना पुत्र ने शीखवे ए पाछो राजा था एना पुत्र ने शीखवे राजर्षयो विदुहु ए लोको ने खबर हती सकालेन इह महता योगो नष्ट परंतप ए योग ओवर पीरियड ऑफ टाइम अपने जोयुं घणा कारण होय एनो नाश पाम्यो छे मीनिंग टोटल नाश नहीं पण लुप्त थई गयो छे जेम आपणा ज घरोमां सेवा चालती होय अमुक पूजा रोज थती होय पछी यू नो नेक्स्ट जनरेशन आवे के अमे तो सवारना वेला नौकरी जईए छे अमारथी नहीं थाय अमुक प्रसंगो उजवता होय गणपति घरे आवता होय काळी चौदस ने दिवसे आ तमे रांधता हो यू नो काळी चौदस ना आगला दिवस शुद्ध धनतेरस ने दिवसे अमुक ज खावानुं करता होईए પણ પછી નેક્સ્ટ જનરેશન આવે એમાં શું એ બધી અંધશ્રદ્ધા છે વોટ એવર રીઝન આસ્તે આસ્તે એ લુપ્ત થઈ જાય અમુક ફેમિલીમાં રહે અને જતું રહે એવી જ રીતે ભગવાન કહે છે કે આ પણ રાજા પોતે સેલ્ફિશ થઈ ગયા અમુક લોકો એના પુત્ર અધિકારી નહીં હોય તો એ જતું રહ્યું પણ અર્જુન એ જ જ્ઞાન મેં તને આપ્યું ભગવાન શું કહે છે સએવ અયમ યોગમ પુરાતન આજ પુરાતન જે ઓરિજિનલી મેં સૂર્ય ભગવાન આપેલું એ જ આજે મેં તને આપ્યું એ મયા તે અધ્ય આજે અર્જુન મેં તને આપ્યો આ બીજા ચેપ્ટરમાં જે એ મેં તને કહ્યું મીનિંગ જ્ઞાન જે લુપ્ત થઈ ગયેલું એ જ ફરીથી જમાના પ્રમાણે યોગ્ય રીતે ઇન્ટરપ્રિટ કરી સી વી ડોન્ટ કોમ્પ્રોમાઇઝ વોટર તો ફોર એક્ઝામ્પલ રાઈટ 212 ડિગ્રી ફેરનહીટ પહેલા કહેતા હતા પછી બધા એક્સેપ્ટ કર્યું સેન્ટીગ્રેડ તો કે ના વિષય બોલ્સ એટ 100 ડિગ્રી સેન્ટીગ્રેડ નિકાલ સ્ટીલ ઓન ફેરનહીટ પણ આખી દુનિયા એક્સેપ્ટ કર્યું એટલે જમાના પ્રમાણે બદલાય પણ ધેર ઇઝ નો કોમ્પ્રોમાઇઝ વોટર સ્ટીલ બોઇલ્સ રાઈટ એટ અ નોર્મલ ટેમ્પરેચર એન્ડ પ્રેશર તો 100 ડિગ્રી 212 પણ દુનિયા એક્સેપ્ટ કર્યું કે વીલ કોલ ઇટ 100 ડિગ્રી સેન્ટીગ્રેડ એવી જ રીતે જે ફક્ત યજ્ઞ ને એવું થતું હતું ભગવાને એ જ વસ્તુ ફરીથી ઇન્ટરપ્રિટ કરી કે અર્જુન ઇવન યુદ્ધમાં પણ
जो तू कर्म योगी यज्ञ स्पिरिट थी वर्ते तो ये पण एज गुड एज यज्ञ छे अरे एक ज्ञान में आज तने आप्यु अने सा माटे तने आप्यु भक्तो सी में सखा चेती रहस्यम ही इततमम एमे तने सा माटे आप्यु कारण के तू मारो भक्त छे डिवोटी छे एज वेल एज मित्र छे सी बेमाथी एक कोई मित्र हो तो एने कहवाय नहीं के तू आम कर कारण के आफ्टर ऑल ही इज अ फ्रेंड ही भक्त हो तो बुद्धि वनी वापरे તમને લોકો સંભળાય છે મારી ઇન્ટરનેટમાં છેલ્લા કેટલા દિવસથી પ્રોબ્લેમ કેન યુ ઓલ હિયર મી નો પ્રોબ્લેમ રાઈટ યા થોડું વી આર મિસિંગ ફ્યુ વર્ડ્સ બટ અધરવાઇઝ ઇટ્સ ઓકે ઓકે અવાજ મોટો કરવાની જરૂર નથી રાઈટ વન ઓફ યુ અનમ્યુટ એન્ડ ટેલ મી વોઇસ ઇઝ નોટ નેસેસરી રાઈટ બટ થોડા શબ્દો વચ્ચે મિસ થાય છે પણ વોલ્યુમ ઇઝ ફાઇન રાઈટ યા Yeah, I need to get my internet fixed for whatever reason that's happened. Okay. Sava evayam maya acha bhaktosi me sakhayati cha iti rahasyam evuttamam. A rahasya sa maare chai ke baddha dunya maa suke chai. Right? Apne Gujarati maa ke baddha chara umar laak thai parnaya hoi betan chaka bhai sansara saar chai. A to bau bandhan rup chai. Right? Le je karma apne bandhan rup laage chai ભગવાન કે છે એ જ કર્મ તું યજ્ઞ સ્પિરિટ થી કરે કર્મયોગ થી કરે તો એ જ કર્મ તને કર્મ બંધન માંથી છૂટું પાડે આ રહસ્ય છે બીજું રહસ્ય કે અર્જુન તું મને ભગવાન તરીકે નથી જાણતો તું તો મને રિલેટિવ તરીકે જાણે છે અને ફેમિલિયારિટી હોય એટલે નેચરલી યુ ડોન્ટ લુક અપ ટુ હિમ એઝ મચ એ રહસ્ય બીજું શું છે કે અર્જુન હું કઈ તારો સગાવાલો નથી ભલે આપણે રિલેટેડ છે આઈ મેરિડ ટુ યુ નો યુ આર મેરિડ ટુ સુભદ્રા એટસેટ્રા અને કુંતીની થ્રુ વી આર રિલેટેડ પણ હું તો ભગવાન છું એ રહસ્ય પણ હું તને કહીશ જ્યારે તું ઓર્ડિનરી જીવ છે એ ભગવાન અર્જુનનો એ પણ એક રહસ્ય છે સી રહસ્ય એટલે જ્યારે માણસ અનુકૂળ ના હોય ઇન અધર વર્ડ્સ વેન હી કેનોટ ટ્યુન અપ વિથ ધ ગુરુ ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ટુ ફાઇન્ડ સમ અનધર ટીચર રાધર દેન એ ટીચરને પકડી રાખીને કાયમ એની ક્રિટિસિઝમ કરવી કે આ તો આવા છે એને આવડતું નથી સી ઇટ ઇઝ લાઈક વેન આઈ ટર્ન એન્ડ ટર્ન ટુ અ પર્ટિક્યુલર રેડિયો સ્ટેશન 105.5 અને જો 105.5 ઉપરથી રેડિયો સ્ટેશન એફએમ પર બ્રોડકાસ્ટ કરતું હોય અને હું 105.5 ઉપર મારો રેડિયો બરોબર ના ગોઠવી શકું ને 105.4 જ આવે તો આઈ વિલ નોટ બી એબલ ટુ હિયર પ્રોપરલી અત્યારે તો ઇટ ઇઝ નોટ અ પ્રોબ્લેમ બટ યર્સ એગો જ્યારે શોર્ટ વેવ રેડિયો હતો ત્યારે યુ કેન સી કે જ્યારે ટ્યુન અપ નહીં થયું હોય અને તો યુ હેવ ટુ ગો અગેન એન્ડ અગેન બટ ઇફ યુ કેનોટ ટ્યુન અપ ટુ ધ રેડિયો સ્ટેશન પરફેક્ટ ગાયન વગાડતું હોય પણ આપણને લાગે કે આ બરોબર નથી વાગતું અને દરેક ગુરુ અને શિષ્યની પર્સનાલિટી હોય અને જો ઇફ ઇટ ડઝ નોટ મેચ અપ યુ નો ધેન ઇટ ઇઝ બેટર ટુ ફાઇન્ડ અનધર ટીચર વેર આપણું અને એ ગુરુનું ટ્યુન અપ હોય અધરવાઇઝ ઇટ ઇઝ અ વેસ્ટ ઓફ યોર ટાઈમ યુ નો ટીચર તો બધાને સમજાવે બટ વી વિલ નોટ ગ્રો બીકોઝ વી કીપ ડાઉટિંગ પણ અર્જુન તું તો મારો ભક્ત છે તને મારામાં શ્રદ્ધા પણ છે એઝ વેલ એઝ તું મારો મિત્ર પણ છે એટલે આ ઉત્તમ રહસ્ય મેં તને કહ્યું હવે અર્જુન સવાલ પૂછે છે ભગવાનને અર્જુન ઉભા છે નેચરલી અર્જુનને થાય યુ નો આપણને પણ થાય કે લુક હે તું તો હજુ હમણાં કુંતા યુ નો દેવકીને ત્યાં આપણે તો કોન્ટેમ્પરરી છે મારો જન્મ કુંતીને ત્યાં થયો તારો જન્મ દેવકીને ત્યાં થયો સો એ કહે છે અપરમ ભવતો જન્મ પરમ જન્મ વિવસ્વતઃ કથમ એતદ વિજાનીયામ ત્વમાદૌ પ્રોક્તવાનિતિ નેચરલી કોઈ કહે કે મેં હમણાં પણ કોઈ કહે કે મેં તો આ તારા દાદાના દાદાને સમજાવેલું તો આપણે કહે ને કે અલા ભાઈ તું ક્યાં મારા દાદાના દાદા વખતે તો તું હતો જ નહીં તો એવી રીતે અર્જુન પણ કે છે યુ નો વિથ ઓલ ધ રિસ્પેક્ટ અપરમ ભવતો જન્મ પરમ જન્મ અપરમ એટલે પછીથી તમારો જન્મ સી અપરમ અને પરમના બે અર્થ થાય હાઈ અને લો એટલે ભગવાન તમારો જન્મ લો અને સૂર્યનો હાઈ એવું તો બની ના શકે ભગવાનનો જન્મ અમુક લોકો એવી રીતે ઇન્ટરપ્રિટ કર્યું છે બટ ધેટ ઇઝ અ રોંગ ઇન્ટરપ્રિટેશન ઓફ સંસ્કૃત
अपरम भवतो जन्म परम એટલે સૂર્ય ભગવાનનો જન્મ પરમ જન્મ એ તમારાથી પહેલા થયેલો અને તમે તો જેલમાં જન્મેલા હા તમે જેલની અંદર બધું મેજિક કર્યું અને ત્યાં પદ ખુલી ગયું અને તમે યશોદાને ઘેરે આવ્યા એ બધું સાચું પણ તમારો જન્મ તો જેલમાં છે વેલ ડોક્યુમેન્ટેડ થેરીઝન અરે સૂર્ય ભગવાન તો તમે જન્મ્યા પહેલા કેટલા વર્ષોથી છે તો કથમ એ તદ વિજાનીયમ તો હું એ કેવી રીતે સમજી શકું ત્વમ એ કૃષ્ણ તમે આદવ પ્રોક્તવાન એ તમે સૂર્યને પહેલા આ જ્ઞાન આપેલું એ હું કઈ રીતે માની શકું શંકરાચાર્ય ભગવાનની કોમેન્ટ્રીમાં કહે છે કે ડોન્ટ થિંક કે અર્જુનને ખબર નથી પૂર્વજન્મને બધું કેમ કે અર્જુનને પણ શાસ્ત્ર સમજાવેલું પણ શંકરાચાર્ય કહે છે કે આપણી અંદર અમુક મૂર્ખા લોકો છે જેને ખબર નથી અબાઉટ પુનર્જન્મ એ લોકોને ખબર પડે એટલા માટે એને અર્જુનને નિમિત્ત બનાવી અને અર્જુન આ પ્રશ્ન ભગવાનને પૂછે છે કથમે તદ વિજાનીયામ એટલે કે છે કે અર્જુનનો સવાલ રિયલી એ નથી એ જાણે છે કે ભગવાન તમારો પણ જન્મ પહેલા થયો છે પણ અર્જુન એ છે કે મારો ને તમારો બંનેનો જન્મ તો પહેલા થયો છે મને તો મારા આગલા જન્મનું કઈ જ યાદ નથી તો ભગવાન તમને કેવી રીતે યાદ સી લિટરલી તમે જુઓ તો એમ થાય કે ભાઈ સૂર્ય ભગવાનનો જન્મ તો પહેલા અને તમારો જન્મ પછી તો તમે એને કેવી રીતે કહ્યું એ ઓર્ડિનરી માણસનો સવાલ છે પણ અર્જુન એ ઓર્ડિનરી માણસના સવાલનો પણ જવાબ મળે પણ રિયલી અર્જુન પૂછે છે શું કે આઈ ટોટલી એક્સેપ્ટ પણ ભગવાન મને તો મારા આગલા જન્મનું કઈ જ યાદ નથી તો તમને કેવી રીતે કથમ એ તદ વિજાનીયામ હાઉ એમ આઈ ટુ થિંક કે પ્રોક્તવાન ઇતિ ત્વમ આદૌ તમે પહેલા એને કહેલું ને તમને યાદ છે હાઉ ઇઝ ઇટ પોસિબલ કે તમને યાદ છે એટલે ભગવાન એનો જવાબ આપે છે પૂછી રહ્યો શ્રી ભગવાન વાચ બહુનિ મે વ્યતીતાનિ જન્માનિ તવ ચાર્જુન તાન્યહં વેદ સર્વાણિ ન ત્વં વેત્થ પરંતપ બહુનિ મે વ્યતીતાનિ જન્માનિ તવ ચાર્જુન તાન્યહં વેદ સર્વાણિ બહુનિ મે વ્યતીતાનિ જન્માનિ તવ ચાર્જુન બહુનિ મે વ્યતીતાનિ સી બહુ બહુનિ બહુનિ સંસ્કૃતમાં ડિક્લેનેશનની અંદર બહુ એટલે મેની બહુની એટલે રસ્વ દીર્ઘ આઈ મીન રસ્વય બહુ અને દીર્ઘય બહુ આઈ હોપ કે તમને રસ્વય દીર્ઘય એટલી યાદ હોય બહુ એટલે ઘણા બધા બહુ દીર્ઘ એટલે બે અને બહુની એટલે ઘણા બધા આપણે જનરલી શું માનતા હોય છે કે દસા અવતાર વી ઓલ એવર કે દસ અવતાર ખરેખર એ દસ તો વેલ નોન અવતાર પણ ભગવાનના અસંખ્ય બહુની અસંખ્ય અવતાર બહુની મે વ્યતીતાની જન્માની તવ ચ અર્જુન મારા ઘણા જન્મો વ્યતીત ઘણા થઈ ગયા છે નોટ ઓનલી મારા તવ ચ અર્જુન હે અર્જુન તારા પણ ઘણા બધા જન્મો થઈ ગયા છે નોટ ફક્ત મારા મારા ને તારા બંનેના જન્મો ઘણા થયા છે સી આ બહુની મે વ્યતીતાની જન્માની તવ ચ અર્જુન એની અંદર યુ નો આપણે બધાને આપણે સ્કૂલમાં હતા ત્યારે વી ઓલ રિમેમ્બર કે અમુક સ્કૂલના ટીચર બધે જ કોઈ પણ અમુક એકદમ સિરિયસ હોય કોઈ દિવસ હસતા જ નહીં હોય તો છોકરાઓ જનરલી વાત કરે કે આ સર કોઈ દિવસ હસતા નથી આપણે એને હસાવવા જોઈએ તો એક સંસ્કૃતના શિક્ષક હતા અને બહુ જ એકદમ જ ઓલવેઝ એકદમ સિરિયસ કોઈ દિવસ હસે નહીં અને એ ગ્રામર શીખવતા હતા તો એની અંદર આ બહુની આ શ્લોકની અંદર એ શીખવતા હતા કે બહુ બહુની બહુની
એટલે પહેલું હોય તો સિંગ્યુલર, પછી બે અને બહુવચન. અને એ તો યર્સ અગો તો પેલું નાની ફૂટપટ્ટી કે સોટી પણ હોય અને એ તો છેલ્લી બેન્ચ ઉપર બે ત્રણ છોકરાઓ વાતો કરતા હતા. પેલા ટીચરે સમજાવ્યું બે વાર છું, ત્રણ વાર લોકો વાતો જ કરતા હતા. તો આસ્તે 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 છેલ્લી બેન્ચ પાસે ગયા અને કે તમે લોકો શું વાત કરો છો, એવી તો શું ઇમ્પોર્ટન્ટ વાત છે. એટલે પેલા લોકો કે અમે તો જસ્ટ ચર્ચા કરતા હતા કે ભગવાન કૃષ્ણનો જન્મ અને અર્જુનનો જન્મ, તો કે એમાં શું ચર્ચા કરવાની, કે ભગવાનનો જન્મ પહેલો થયો અને એ મે મહિનામાં થયો અને અર્જુનનો જન્મ 4 જૂને થયો. કેવી રીતે થયો? તો કે આમાં જ કહ્યું છે બહુની મે વ્યતિતાની જન્માની તવ 4 જૂન. બહુની મે, તમે શ્લોક વાંચો, બહુની મે વ્યતિતાની બહુની મે, ભગવાનનો જન્મ મે માં થયો છે, જન્માની તવ 4 જૂન અને 4 જૂને અર્જુનનો થયો છે. એટલે એ ટીચર જે આટલા સિરિયસ હતા એ પણ હસવા લાગ્યા. મારા ઘણા જન્મો થઈ ગયા છે, તારા પણ અર્જુન ઘણા જન્મ થયા છે. તાની અહમ વેદ સર્વાણી, મને બધા ખબર છે. નત્વમ વેદ્ધ પરંતપ, પણ અર્જુન તને હે સ્કોર્ચરર ઓફ એનિમી, તને એક ખબર નથી. મને એ બધા જન્મો યાદ છે, તને એક કઈ ખબર નથી. હવે તમે નોર્મલી જુઓ કે ઇન એ વે ઇટ ઇઝ સો નાઇસ કે ભગવાને આપણા આગલા જન્મની વસ્તુ અને આ જન્મ વચ્ચે પડદો મૂકી દીધો છે. જો આપણને આગલા જન્મનું પણ બધું યાદ હોય તો તમે જન્મો પછી થાય કે આગલા જન્મમાં હુ વોઝ માય સ્પાઉસ, મારે હસબન્ડ કે વાઇફ કોણ હતા, મારા છોકરાઓ, અને જો એ પણ બધું યાદ હોય તો કેન યુ ઇમેજિન કેટલું કન્ફ્યુઝન થાય જમાનામાં. સો ઇન એ વે ઇટ ઇઝ સો ગુડ કે ભગવાને એ પડદો મૂક્યો છે. ઇટ ડઝ હેપન, ઘણી વાર તમે સાંભળ્યું હશે નાના છોકરાઓ હોય બોલતા થાય, અને ઘણી વાર અમુક વસ્તુ એ લોકોને હજુ મન શાંત હોય તો પૂર્વજન્મની વાત યાદ આવે, બટ ધે કેનોટ કોમ્યુનિકેટ પ્રોપરલી, અને કરે પણ દેર ઇઝ નો રેફરન્સ, અને મધરને થાય કે આ શેની વાત કરે છે, કે દેર ઇઝ નો કનેક્શન. પણ એઝ યુ ગેટ ઇન્વોલ્વ ઇન ધી વર્લ્ડ આઉટસાઇડ વર્લ્ડ ઓફ ઓઈટી, આસ્તે આસ્તે એ છોકરાઓ ભૂલી જાય, કારણ કે આપણે ઓલવેઝ થિંકિંગ ઓફ આઉટસાઇડ ઓનલી. જ્યારે ભગવાનનું મન તો કમ્પ્લીટલી શાંત, પ્યોર, શુદ્ધ, એટલે જેનું મન શુદ્ધ હોય એને તો નેચરલી યાદ શક્તિ, ઇવન તમે નોર્મલી જોશો બહુ જ ભૂલી જાય. મીનિંગ વોટ, મનમાં એટલા વિચારો ચાલતા હોય કે ધે કેનોટ કોન્સન્ટ્રેટ, હા ઓકે, અને પછી ભૂલી જાય મારે શું કરવાનું છે. પણ જેનું મન રિલેટિવલી શાંત હોય એને તમે કઈ પણ કહો તો ધે વિલ બી એબલ ટુ રિટેઈન ઇટ. સી, સો કે તાની અહમ વેદ સર્વાણી નત્વમ વેદ્ધમ પરંતપ. એક રિક્વેસ્ટ, આ તમે જે 81 જણા લાઈવ કરો છો અને ધોસ વોચ, સી હું 10 ને 10 આઈ ટર્ન ઓન, અને એટલીસ્ટ તમારામાંથી પેનલિસ્ટ પણ રાઈટ શ્રી કૃષ્ણ શરણમમાં ચાલતું હોય ટોકિંગ અબાઉટ માઇન્ડ ધેટ ઇઝ ક્વાયટ. સમ ઓફ યુ આર વેઇટિંગ ટિલ 10:30 અને લુકિંગ એટ યોર ફોન, આઈ કેન સી ઇટ, કારણ કે તમારો ફેસ અડધો દેખાતો હોય, બાકી ફોન ઉપર તમે કંઈક કરતા હો. પ્લીઝ અન્ડરસ્ટેન્ડ કે શ્રી કૃષ્ણ શરણમની ધૂન તમને એન્ટરટેઇન કરવા માટે નથી વગાડતો. આઈ કેન ઓલ્સો લોગ ઇન એક્ઝેક્ટલી એટ 10:30. પણ વી ઓલ કમ ફ્રોમ ડિફરન્ટ વોક્સ ઓફ લાઈફ. Those of you who are in India, right? આખો દિવસ શું શું વસ્તુઓ વીતી હોય, તમારા મનમાં કયા વિચાર ચાલતા હોય, બિઝનેસમાં પ્રોબ્લેમ હોય, ઘરમાં કયો હોય, કોઈ માંદું પડ્યું હોય, એ મનને કેન્દ્રિત કરવા, શાંત કરવા માટે પહેલા 15-1 મિનિટ શ્રી કૃષ્ણ શરણમની ધૂન ચાલે. અને તમને થાય કે આ તો ટાઈમનો વ્યય થાય છે, હું થોડા ટેક્સ્ટ મેસેજીસ કરી દઉં. આઈ સો ઇટ ટુડે, એક જણે તમને મેસેજ કર્યો પણ ખરો કે ભાઈ તમારું મોઢું દેખાતું અડધું દેખાય છે અને અડધો ફોન દેખાય છે. સો પ્લીઝ ધોઝ હુ આર પેનલિસ્ટ એઝ વેલ એઝ ધોઝ ઓનલી ઓન વેબિનાર, પ્લીઝ અન્ડરસ્ટેન્ડ, આઈ ડોન્ટ કેર કેટલા લોકો જોઈન કરે છે, પણ બી સિરિયસ અબાઉટ સ્ટડી. સી, આપણે ઇન્ફોર્મેશન ગેધર કરવા નથી મળતા,
ઇન્ફોર્મેશન તો આપણે લાસ્ટ ટાઈમ જોયું એમ તમને ગાઈડમાંથી પણ મળે, સ્વામીજીની બુક કે કોઈ પણ બુક લઈને વાંચી જાઓ તો ઇન્ફોર્મેશન મળી જાય. પણ સિન્સિયર સ્ટુડન્ટ, આપણે આપણી અંદર પરિવર્તન લાવવા માટે પ્રયત્ન કરવાનો છે. પ્રયત્ન નહીં કરીએ તો પરિવર્તન આવશે જ નહીં. સક્સેસ કેટલી મળશે એ આપણે ભગવાન પર છોડીએ, પણ વી હેવ ટુ બી સિન્સિયર. જો આપણે જ સિન્સિયર નહીં હોઈએ અને રેગ્યુલર નહીં હોઈએ તો પછી ભગવાન કેવી રીતે મદદ કરે? સો પ્લીઝ, વેન યુ લોગ ઇન, પુટ યોર ફોન ડાઉન ઓન વાઇબ્રેશન ઓર વોટ એવર એન્ડ ડોન્ટ ટેક્સ્ટ એટસેટ્રા. Those who are panelists, as well as if you want to get most, please understand. Because by the time pravachan starts, man should be shant. Itla ache subtle badi vastu che that one can grasp. So Bhagwan kese bahuni me vyatitani janmani tava charjuna. So difference su che Bhagwan mane apna ma bahuni. Now the thing is that ke apne aa sambhaliye to amuk loko ne thai ke aa Hinduism ma su che. Reincarnation is a must and I'm them. Please understand, reincarnation or janma ek pachi ek is not a basic thing apada Hindu scripture ni. But common sense tells me ke there is reincarnation. In other words, ek karta vadhare janma. Nahi to tame ordinary manas pan question kari sake. કે ભગવાનમાંથી જ આપણે બધા આવ્યા છીએ. બધા વેવ્સ, મોજા ઓશનમાંથી આવ્યા છે. બધા સોનાના દાગીના સોનામાંથી આવ્યા છે, તો દાગીના પણ સોનાના જ હોય. મોજામાં બધામાં પાણી ખારું જ હોય. તો જો ભગવાનમાંથી જ આપણે બધા આવ્યા હોઈએ તો એક સારો, એક લુચ્ચો, એક મોર, બધા જુદા જુદા ફિઝિકલ આકૃતિ પણ જુદી, ઇમોશનલી પણ આપણે બધા જુદા, કલ્ચર આઈ મીન કેરેક્ટર વાઇઝ ઓલસો જુદા. કોઈને પૂછો તો જુઠ્ઠું બોલતો હોય, કોઈ સાચું બોલતો હોય. આ બધું ભેદ શા માટે? અમુક સુખી, અમુક દુઃખી, અમુક એકમાં વસ્તુમાં બહુ સરસ પ્રવીણ હોય, બીજામાં પ્રવીણ હોય, આ બધું ડિફરન્સ શા માટે? નેચરલી સવાલ થાય કે જો અમને બધા જ ભગવાન જ મને મોકલ્યા છે તો ફલાણાને કેમ આટલું હવે યુ નો તમને થાય કે આ રુચિરા અને રૂચા ને એ લોકો આટલું સરસ ગાય છે, મારાથી કેમ નથી ગવાતું? વોટ ઇઝ ધ ડિફરન્સ? જો બંને ભગવાન પાસેથી આવ્યા હોય આપણે બધા, તો આ ડિફરન્સ શા માટે? નાઇસ પે અટેન્શન. જો તમારે શોપિંગ કરવું હોય અને તમે શોપિંગ કરવા જાવ, પહેલા જનરલી લિસ્ટ બનાવો, રાઈટ, કે મારે આ આ વસ્તુ લેવી છે. અને સી ડિપાર્ટમેન્ટ સ્ટોરમાં ગયા અને તમે લિસ્ટ પ્રમાણે વસ્તુઓ લેતા થાવ, અને લેતી વખતે બીજી પણ કોઈ વસ્તુ જુઓ અને થાય કે આ વસ્તુ પણ કામમાં આવશે, પછી જરા ભાવ જુઓ કે ના ના આ તો બહુ મોંઘું છે, અત્યારે નથી લેવું, અથવા મે બી આ તો વધારે પડતું મોંઘું છે, લેટ મી ટોક ટુ માય સ્પાઉસ અને પછી અમે નક્કી કરશું આની જરૂર છે કે નહીં. એટલે જે લિસ્ટ હતું એ તો લીધું, થોડું બીજી વસ્તુ લેવી છે કે નહીં એ પણ મનમાં આવી. પછી ત્યાં જે વસ્તુઓ નથી મળતી એ મારે બીજા સ્ટોરમાં જવું પડે. બરોબર, આ જન્મમાં આપણે જન્મ લીધો તો શરીર, મન અને બુદ્ધિ મીની અમુક મારી જે વાસના છે એની સાથે હું જન્મ્યો, અને આ જન્મની અંદર શોપિંગ સેન્ટરમાં ગયો, મીનિંગ ભગવાને જ્યાં મને જન્મ આપ્યો અને મારું એન્વિરોન્મેન્ટ બનાવ્યું, મારા માતા પિતા ભાઈ બહેન મિત્રો કઈ સ્કૂલમાં જાઉં છું બનાવ્યું, એટલે મારી જે વાસનાઓ હતી, ટેન્ડન્સી આગલા જન્મની, એ એક્ઝોસ્ટ કરવા, મારી ઈચ્છાઓ પૂરી કરવા, જેવી રીતે મારી ઈચ્છા પૂરી કરવા હું ગ્રોસરી સ્ટોરમાં કે ડિપાર્ટમેન્ટ સ્ટોરમાં જાઉં, એવી જ રીતે જન્મો જન્મ પણ આગલા જન્મની જે બધી વાસનાઓ પૂરી નથી થઈ પણ સ્ટ્રોંગ હતી, એ આ જન્મમાં પૂર્ણ કરવા માટે ભગવાન જ ઉદાર છે. એટલે મને અમુક જગ્યાએ જન્મ આપે જ્યાં મારી એ વાસનાઓ પૂર્ણ થઈ શકે. પણ આપ મારું ને તમારું શું થાય, વાસનાઓ થોડી પૂર્ણ તો કરતા જઈએ અમુક જે હોય, પણ સાથે સાથે એ ડિપાર્ટમેન્ટ સ્ટોરમાં બીજી વસ્તુઓ પણ આપણે જોઈએ, રાઈટ. એટલે થાય કે મારે આ પણ કરવું છે, આ પણ લેવું છે. એટલે બાય ધ ટાઈમ આપણે દેહ છોડી દઈએ, ધારો કે 1000 વાસના હતી આગલા જન્મ મરી ગયા ત્યારે, એમાંથી
200 એકદમ પ્રબળ હતી અને 800 એટલી પ્રબળ નથી. તો એ 200 જે પ્રબળ વાસના હોય એ લઈને આપણે જન્મીએ અને એ પ્રમાણે આપણો જન્મ મળે જ્યાં આપણે એ વાસનાઓ પૂર્ણ કરી શકીએ. પણ આ જન્મમાં આપણે આવ્યા છીએ એ એક્ઝોસ્ટ કરવા, ઇન્સ્ટેડ આ એ 200 તો એક્ઝોસ્ટ કરીએ પણ બીજી 300 પિકઅપ કરી લઈએ. એટલે બાય ધ ટાઈમ વી ડાય વી એન્ડ અપ વિથ મોર વાસના ધેન વી સ્ટાર્ટેડ આઉટ વિથ. અને પાછો જન્મ લેવો પડે એટલે પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ. બટ નાઉ ધ ક્વેશ્ચન ઇઝ, બધા જો એવી રીતે ભગવાન માંથી જ આવ્યા હોય તો પહેલા જન્મથી જુદું જુદું શા માટે? થિંક ઓફ ઇટ, લેટ મી ગીવ યુ એન એક્ઝામ્પલ. રાઈટ, દરિયાનું પાણી એટલાન્ટિકમાં હોય, ગલ્ફમાં હોય, પેસિફિક ઓશન હોય કે ઇન્ડિયન ઓશન હોય, બધેથી પાણીનું બાષ્પીભવન થાય અને એ પાણી વરાળ રૂપે આકાશમાં જાય અને આસ્તે આસ્તે કન્ડેન્સ થાય ને મોટા ડાર્ક વાદળ થાય. વાદળ જ્યારે ડાર્ક થાય અને એ પાણી જે વિચ ઇઝ અબાઉટ ટુ ફોલ ડાઉન વરસાદ તરીકે, એ પાણી 100% પ્યોર H2O, રાઈટ, બીકોઝ ઇટ ઇઝ પ્યોર. પણ એ પાણી જ્યારે જમીન પર આવે, ઇવન બિફોર ઇટ હિટ્સ ધ ગ્રાઉન્ડ, સપોઝ બહુ ઇન્ડસ્ટ્રીયલ એરિયા હોય જ્યાં ગેસીસ હોય, એસિડ હોય ને ડિફરન્ટ ગેસીસ, તો ત્યાં વરસાદ નીચે આવે, વરસાદ પ્યોર છે, પણ ઇવન બિફોર ઇટ હિટ્સ ધ ગ્રાઉન્ડ ઇટ વિલ ડિઝોલ્વ ધી એસિડ ઇન ધી એર એન્ડ અધર થિંગ્સ, અને એ પાણી વિલ બી એસિડિક. જ્યારે હિમાલય ઉપર પડે જ્યાં વાતાવરણ શુદ્ધ હોય, ત્યાં જો વરસાદ પડે, કેદારનાથ જતા હોઈએ, બદ્રીનાથ ઉપર વરસાદ પડે અને ઉનાળો હોય ને સ્નો ન હોય, પણ એ પાણી પ્યોર જ આવે. પણ એકવાર એ પાણી જમીન પર આવે અને પછી અલકનંદા તરીકે બદ્રીનાથથી નીકળે કે કેદારનાથથી નીકળે, જુદી જુદી જગ્યાએથી, પછી શું થાય? જે જમીનમાં ક્ષાર હોય એ ડિઝોલ્વ કરે. અમુક જગ્યાએ સિલિકા બહુ હોય, અમુક જગ્યાએ કેલ્શિયમ બહુ હોય, અમુક જગ્યાએ મેગ્નેશિયમ બહુ હોય. હવે તમે એમેઝોનમાંથી મિસિસિપી, ગંગા, જમુના, કાવેરી એ બધા પાણી ભેગા કરો. અને આવ્યું ક્યાંથી? બધું વાદળમાંથી આવ્યું. વાદળમાં પાણી, પાણી વાદળમાં તો પ્યોર છે, પાણી ઇઝ ઓલવેઝ પ્યોર. પણ આની એનાલિસિસ કરો, રાઈટ, સસ્પેન્ડેડ સોલિડ તો યુ કેન ફિલ્ટર આઉટ, પણ ડિઝોલ્વ ગેસીસ એન્ડ ડિઝોલ્વ સોલિડ્સ, જેટલી નદી જેટલા સેમ્પલ, દરેકમાં મેજોરિટી ઇઝ પાણી. પણ કોઈ કે આમાં કેલ્શિયમ બહુ છે, કોઈ કે આમાં ફોસ્ફરસ બહુ છે, કોઈ કે આ એસિડિક છે, આ આલ્કલાઇન છે. વાદળ તો બધા પ્યોર છે, ભગવાન ઇઝ પ્યોર. પણ જન્મો જન્મમાં આપણે આવીએ અને આપણે જે દુનિયા જોડે આપણો સંપર્ક થાય એ પ્રમાણે આપણી મન અને બુદ્ધિ બને. તમને એક સાદો દાખલો આપું, તમારામાંથી જેને પણ ફ્રેન્ડ્સ કે રિલેટિવ અમેરિકામાં હોય અને ઇન્ડિયામાં હોય, આપણે અમેરિકામાં જન્મેલા છોકરાઓ, એ લોકોને નોટ કે ધ્યાર પ્યોર, બટ કાવા દાવા ઓર વોટ યુ કોલ સ્ટ્રીટ સ્માર્ટ એટલા નહીં હોય. જ્યારે ઇન્ડિયામાં જન્મેલા છોકરાઓ નાનપણથી જ ધે આર વેરી સ્ટ્રીટ સ્માર્ટ, કારણ કે જ્યારે ને પગલે તમારે કરપ્શન હોય, તમને કોઈ બનાવી જાય, એટલે નાનપણથી જ એ લોકોને અમુક રીતે કહે કે કઈ રીતે રહેવું. જ્યારે અહીંયા એવરીથિંગ ઇઝ સો સિમ્પલ. સો વેન યુ મીટ નાઉ, ભાઈ એ બે ભાઈ, એક ભાઈ ત્યાં છે ને બીજો ભાઈ અહીંયા છે, અને બંનેના છોકરાઓ, પણ એકનો એક્સપિરિયન્સ સ્ટ્રીટ ફોરવર્ડ કન્ટ્રીની અંદર, એ લોકો સ્ટ્રીટ સ્માર્ટ નથી. જ્યારે જ્યાં દરેક વસ્તુમાં તમારે જજમવું પડે તો એ છોકરાઓ સ્ટ્રીટ સ્માર્ટ થાય. એવી રીતે હવે એ બંને જણા મરી જાય અને પાછા જન્મે નેક્સ્ટ લાઈફમાં, તો એકના મનના સંસ્કાર અને બીજાના મનના સંસ્કાર, ઓબ્વિયસલી વેન ધે આર રીબોર્ન, એક સ્ટ્રીટ સ્માર્ટ, એ જે ઇમ્પ્રેશન પડી હોય એ તો પાછી આવે જ. એટલે દરેક જન્મમાં મારો દુનિયા સાથે શું સંપર્ક થાય છે, વિષય, ઇમોશન અને થોટ્સ, એ પ્રમાણે જ્યારે મારું મૃત્યુ થાય ત્યારે
શરીર તો અહીંયા રહી જાય પણ મન અને બુદ્ધિ જીવ એ જઈને પાછો જન્મ લે તો એ જે ઇમ્પ્રેશન્સ આ જન્મમાં થઈ હોય એ પ્રમાણે ઇમ્પ્રેશન એ વાસના અને વાસના પ્રમાણે પાછો જન્મ લે. કોઈકના મેરેજ બહુ ખરાબ હોય ને ડિવોર્સ થયા હોય અને દગો કર્યો હોય હસબન્ડ કે વાઈફે અને એને ઇમ્પ્રેશન કે કોઈનો સ્ત્રીનો તો પર વિશ્વાસ નહીં કરો કે પુરુષનો વિશ્વાસ કરો જ નહીં અને બીજાનું લગ્ન જીવન બહુ સારું હોય તો એકની ઇમ્પ્રેશન અને બીજાની ઇમ્પ્રેશન આ ટોટલી ડિફરન્ટ. એકને તમે પૂછો અને બીજાને પૂછો તો ઓપિનિયન પણ જુદો અને એ બંને જણા વેન ધે ડાય ધ જીવ એકની ઇમ્પ્રેશન હશે કે આ તો બહુ ખરાબ, બીજાની ઇમ્પ્રેશન ઇઝ વેરી ગુડ. આપણામાંથી કોઈને સંત મહાત્મા મળ્યા હોય અને સાચા હોય, તમે 5-6 વર્ષ ફોલો કર્યા હોય, તમે કહો કે આ સારું છે, આ સંત મહા સ્વામીજી મને મળ્યા, આશીર્વાદ, મારું તો જીવન બદલાઈ ગયું. અને કોઈ બીજાને મળ્યા હોય અને 2 વર્ષ એને ખબર પડે કે આ તો ફેક છે, મારા પૈસા લઈ ગયા અને મને બનાવી ગયા, રાઈટ? પછી તમે એને કહો કે ફલાણા સ્વામી આવે છે તો એ શું કહે? સ્વામીનું મારી પાસે નામ જ નહીં લેતો, રાઈટ? મને ખબર છે એ તો બધા આવા જ હોય. અને પેલા બીજાને કહીએ, ઓ ખરેખર ક્યારે આવે છે, મને મળી શકશે? કારણ કે એના સંસ્કાર, એનો એક્સપિરિયન્સ ઇઝ એન્ટાયરલી ડિફરન્ટ ફ્રોમ અધર વન. એટલે આટલા બધા જન્મો આપણા થયા છે અને દરેક જન્મના સંસ્કાર, રાઈટ? તમે ડાર્વિનની પણ થિયરી માનો, યુનિસેલ્યુલર ઓર્ગેનિઝમ થી હ્યુમન બિંગ, રાઈટ? કેટલા વચ્ચે એનિમલ્સ, વનસ્પતિ, ફિશ, જલચર, પ્રાણીઓ, પક્ષીઓ, અને ધ રૂફ એન્ડ ક્રાઉન ઇઝ હ્યુમન બિંગ. વાય ઇઝ ઇટ ભગવાને મને હ્યુમન બિંગ બનાવ્યો અને નોટ સમબડી એલ્સ? બીકોઝ ઓફ માય સંસ્કાર, પૂર્વ જન્મના સંસ્કાર. એટલે જયારે આપણે આ જન્મ આવે એટલે ભગવાન શું કહે છે? બહુની મે વ્યતીતાની જન્માની તવચ અર્જુન, નોટ ચ અર્જુન, તવચ અર્જુન, તાની અહમ વેદ સર્વાણી, મને આ બધા ખબર છે. નત્વમ વેદ્ય પરંતપ, હે અર્જુન તને આ ખબર નથી. હવે જો યુ નો યુ વિલ ફાઇન્ડ, આપણે એવરી નાવ એન્ડ ધેન ફેસબુક પર કે તમે યુ ગેટ એ થિંગ, કોઈ નાનો 3 કે 2 વર્ષનો છોકરો હજુ એને બોલતા પણ આવડતું નહીં હોય, આઈ એમ શ્યોર યુ ઓલ હેવ સીન ઇટ, પણ તબલા વગાડે, આપણને થાય કે આટલા સરસ તબલા 2 વર્ષનો છોકરો કેવી રીતે વગાડે. અને તમે એના પપ્પા મમ્મીને પૂછો તો કે ખબર નહીં, એ આવ્યો ત્યારથી ક્યારે પણ આવો તો તરતર કરતો હતો, એટલે અમે મ્યુઝિક ટીચરને બતાવ્યું, તો એ તો કે આને તો ઓલરેડી આટલું બધું આવડે છે અને જરાક શીખ્યું તો હી ઇઝ લાઈક એ માસ્ટર. હવે થિંક ઓફ ઇટ, એનો જ ભાઈ, એને ગમે એટલો સર પાસે બેસાડો, સર કે તોબા, મારે આને નથી શીખવવું, એ છોકરાનો વાંક નથી. પેલા ને આગલા જન્મના ઇમ્પ્રેશન છે એના જીવમાં, મન અને બુદ્ધિમાં, આ છોકરાને એના સંસ્કાર નથી. નોટ કે વન ઇઝ ગુડ એન્ડ અધર, એના સંસ્કાર જુદા છે. એટલે ઈચ વન ઓફ અસ કમ વિથ સર્ટન સંસ્કાર. યાદ શું રાખવાનું કે જે સંસ્કાર સાથે હું જન્મ્યો છું, આ જીવનમાં છું, યુ કેનોટ ચેન્જ ઇટ, બીકોઝ એ મારું ભૂતકાળ છે. હાવેવર કેરલેસલી આઈ હેવ લીવડ, યુ એન્ડ આઈ કેનોટ ચેન્જ ઇટ. પણ જો એ મારે વાસનાઓ ઓછી કરવી હોય તો આ જન્મમાં મારે શું કરવું? આપણે જો આઈ મસ્ટ મેડિટેટ, રાઈટ? બીજા અને ત્રીજા અધ્યાયમાં આપણે હું કોણ એ બધું જોયું. તો જો રેગ્યુલરલી આપણે ધ્યાન કરીએ, મીનિંગ ડેલિબરેટલી મંત્ર ઉચ્ચારણ કરી મનને શાંત કરીએ, અને ઈવન 30 સેકન્ડ કે અમુક ક્ષણની અંદર પણ જો કમ્પ્લીટલી વિચારો બંધ થઈ જાય અને યુ એક્સપિરિયન્સ ઇવન મોમેન્ટરી સાયલન્સ, એમાં ઘણી બધી વાસનાઓ એની મેળે જતી રહે. એટલે મારે ને તમારે રેગ્યુલરલી મેડિટેશન ઓર ધ્યાન ધરવું જોઈએ, કારણ કે આપણે કેરલેસલી આગલા જન્મમાં તો જ રહ્યા, આ જન્મમાં પણ મારા ને તમારા પુણ્યના ઉદયને લીધે આપણે હવે ગીતાનું સ્ટડી કરી રહ્યા છીએ અને જીવનમાં પરિવર્તન લાવવાની ભગવાને તક આપી છે મને તમને. પણ એ તક ઝડપવા માટે આગલા જન્મના સંસ્કાર અને અત્યાર સુધી આ જન્મમાં જે કેરલેસ રહ્યા છે એ વચ્ચે નહીં આવે, અને એક્ઝિસ્ટિંગ વાસના પણ કાઢીને એક્ઝોસ્ટ કરવા માટે મેડિટેશન ઇઝ અ મસ્ટ.
સો ભગવાન અહીંયા પૂછે કે છે કે અર્જુન તને ખબર નથી, કારણ કે હું તો નિત્ય શુદ્ધ બુદ્ધ મુક્ત, પણ તારું શરીર, તું તો જીવ છે. સી જીવ અને ઈશ્વર, પહેલી વાર ભગવાન એ કે છે બહુનીમાં, અત્યાર સુધી ભગવાને કહ્યું નથી કે હું ભગવાન છું. રહસ્ય બતાવે છે બોલ, કે હું નારાયણ ભગવાન હિમસેલ્ફ કૃષ્ણ રૂપે જન્મ્યો છું. બહુની મે કેવી રીતે, તાની હમ વેદ સર્વાણી, એ મને ખબર છે તને ખબર નથી, કારણ કે તું અલ્પજ્ઞ છે. હું છું સર્વજ્ઞ, તું છે અલ્પશક્તિમાન, હું છું સર્વશક્તિમાન. તું છે અલ્પવ્યાપી, હું છું સર્વવ્યાપી. એટલે તું છે લિમિટેડ ફાઇનાઇટ અને હું છું ઇન્ફિનિટ. એટલે એક છોકરીએ સ્વામીજીને સવાલ પૂછ્યો, સ્વામીજી ભગવાનમાં અને મારામાં જીવમાં શું ફેર? સ્વામીજી લુક બેટા, તું જીવ છે, તું સવાલ પૂછે છે, ભગવાન આવો સવાલ નહીં પૂછે કે મારામાં અને જીવમાં શું ફેર, કારણ કે ભગવાન જાણે છે ભાઈ સર્વજ્ઞ. જ્યારે જીવ સર્વજ્ઞ નથી એટલે હિ વિલાસ કે ખરેખર ભગવાન છે, ભગવાન કોણ છે. હવે આ ભગવાને કહ્યું પછી ઇમિજિયેટલી ભગવાન કે છે, અજોપિસન્નવ્યયાત્મા ભૂતાનામીશ્વરોપિ સન, ભૂતાનામીશ્વરોપિ સન પ્રકૃતિં સ્વામધિષ્ઠાય, પ્રકૃતિં સ્વામધિષ્ઠાય સંભવામ યાત્મ માયા, સંભવામ યાત્મ માયા અજોપિ સન્નવ્યયાત્મા ભૂતાનામીશ્વરોપિ સન પ્રકૃતિં સ્વામધિષ્ઠાય સંભવામ યાત્મ માયા. ભગવાન કહે છે અર્જુન, અજહ અપિ સન અવ્યયાત્મા ભૂતાનામ ઈશ્વરોપિ સન પ્રકૃતિ સ્વામધિષ્ઠાય સંભવામિ આત્મમાયયા. મારો જન્મ, એને અર્જુનને કહ્યું હું બધું જાણું છું, એટલે નેચરલી અર્જુનને ક્યુરિયોસિટી તો થઈ જ કે તમે ભગવાન છો, યુ આર સેઇંગ, તો તમને યાદ રહે છે બધું કેવી રીતે? તો કે છે અજહ અપિ, અજ જ એટલે જેનો જન્મ થાય, અજ એટલે જેનો જન્મ ન થાય, તે મીનિંગ મારો ને તમારો તો જન્મ થાય, મીનિંગ વી હેવ અ બર્થ ડેટ અને વી વિલ ડાય. ભગવાન કહે છે કે હું તારી માફક જન્મ નથી લેતો. અજો અપી સન અવ્યયાત્મા, ફિઝિકલ શરીર ભલે મેં જીતું પણ અવ્યયાત્મા ભૂતાનામ ઈશ્વરોપી સન, પણ હું કોણ છું? ઓલ બીંગ્સ યુનિસેલ્યુલર ઓર્ગેનિઝમ ઓલ ધ વે ટુ હ્યુમન બીંગ મનુષ્ય, અને પૃથ્વી ચંદ્ર ગેલેક્સી જે બધી જળ વસ્તુ છે બધાનો ઈશ્વર, ઈશ્વર એટલે લોર્ડ, જેમ બધા દરિયાના મોજાનો લોર્ડ કોણ, ઈશ્વર કોણ, સમુદ્ર. એવી જ રીતે કે છે દરેક આખું યુનિવર્સ ચર અને અચર જગતનો હું તો ઈશ્વર છું. ભૂતાનામ ઈશ્વરો અપી સન, હું એ છું, અને છતાં હું કોણ છું? અજન્મ અવ્યય. બીજા જેનો જન્મ થાય એનું મૃત્યુ નક્કી, પણ મારો જન્મ પણ નથી અજ અને મૃત્યુ પણ નથી. કેવી રીતે? પ્રકૃતિ સ્વામ અધિષ્ઠાય સંભવામિ આત્મ માયા. પ્રકૃતિ સ્વામ અધિષ્ઠાય, પ્રકૃતિ મારી પ્રકૃતિ, સ્વામ મારી પોતાની પ્રકૃતિ જે મારા કંટ્રોલમાં છે એને કંટ્રોલમાં રાખી, મારા કંટ્રોલમાં છે. સંભવામિ આત્મ માયા, આત્મા મારી જ માયાથી હું પોતે પ્રગટ થાઉં છું. સંભવામિ મીનિંગ આપણે બધા છીએ, ભવામી ભગવાન છે, સંભવામી પ્લીઝ સી ધ ડિફરન્સ રાઈટ. પેલો ત્રીજા ચેપ્ટરમાં અન્નાદ ભવંતિ ભૂતાનિ પર્જન્યાત અન્ન સંભવ, યજ્ઞ
भवति पर्ण्यः यज्ञ कर्म समुद्भव राइट उद्भव भवामि मीनिंग यू कम इनटू एक्टेंस अन्नात् भवन्ति भूतानि बीइंग्स कम एज अ रिजल्ट ऑफ फूड राइट आपने जो भाव खावानामाथी वीर्य ने बी सीड बने याकु मीनिंग जेनो जन्म छे एनु मृत्यु नक्की छे पण हूं तो मारी माया थी प्रकृतिं स्वामधिष्ठाय संभवामि आत्ममाया सी हूं ने तमे माया दास कहवाइए भगवान कहवाय मायापति माया दास अने मायापति जस्ट थिंक ऑफ इट स्वप्न नो आपणे एक्जाम्पल लईए ज्यारे पण हूं स्वप्न जो त्यारे हूं स्वप्न करता एटले के हूं ड्रीमर इंग्लिश में बताने खबर इट इज गोस लिटल इजियर स्वप्न करता एटले के ड्रीमर हवे ए ड्रीम ज्यारे हूं प्रोजेक्ट करूं ज्यारे मने स्वप्न आवे तो ये स्वप्न नी अंदर पण हूं होऊं छूं के नहीं कोई मने रोकी सके के भाई हूं स्वप्न क्रिएट कर पण एमां तू नहीं होवो जोईए एवी ज रीते जो भगवान आखी सृष्टि क्रिएट करे आखू जगत मने तमने आपणा बधानुं निर्माण करे तो ए पोतानी मायाथी नहीं आवी सके द ओनली डिफरेंस बिट्वीन आपणा स्वप्न अने भगवान मां शुं छे आपणा स्वप्न मां ज आपणे पण होईए पण आपणे भूली जईए छीए के हूँ स्वप्न करता छू अने आपणे आपणा स्वप्न मां सुख अने दुख अनुभवीए छीए ऊँघ मांथी झपकीने जागी जईए कारण के आपणे एने खरुं मानीए छीए ज्यारे भगवान कहे छे के आत्म माया मारी माया मारा कंट्रोल मां छे एटले नॉट ओनली हूँ जगत ने सर्जुं छू पण मारी माया लईने हूँ पण पोते सर्जाऊं छू अने ए भूलतो नथी પછી એ કછુઆ તરીકે આવ્યો હોય કે યુ નો ટર્ટલ તરીકે કાચબા તરીકે આવે નરસિંહ અવતારમાં આવે રામ અવતારમાં આવે કે કૃષ્ણ અવતારમાં જેમ કોઈ નાટકની અંદર એક્ટર કામ કરતો હોય ઓલ થ્રુઆઉટ ધ નાટક એક ક્ષણ માટે પણ ભૂલે નહીં કે હું તો એક્ટર છું એવી રીતે ભગવાન છે હું મારી માયા લઈને જન્મું છું એટલે એક ક્ષણ માટે પણ એ ભૂલે નહીં કે હું કોણ છું કે આ તો મારી માયા છે એટલે આપણે આ તો ભગવાનની લીલા છે ભોળાનાથની માયા છે દરેક વસ્તુમાં ભગવાનનો જન્મ પણ એની લીલા જ છે કારણસર તમને કેવું તો રામ ભગવાનનો જન્મ કેવી રીતે કે એમણે કઈ આગલા જન્મમાં પેલું આને કર્ષ કરેલા નારદજીને બહુ રૂપાળા થઈને પરણવું હતું અને પછી એને બચાવવા માટે રામ ભગવાને એને મોઢું પહેરી આપ્યું પોતાને લાગે પણ એકચ્યુઅલી મોઢું બહુ ખરાબ અને એને હાર નહીં પહેરાયો તો નારદજી ફાઉન્ડ આઉટ નારદજી કર્સ ડીમ એનું કે આવતા જન્મમાં તારું આવું થશે અને રામ ભગવાને પણ એ પણ રામ ભગવાનની લીલા જ કે નારદજી કર્સ ડીમ એન્ડ હી કેમ બેક એઝ રામ ભગવાન કારણ કે સંહાર કરવા રાવણનો એટલે આ છે ભગવાનની લીલા ભગવાન પોતે જ આવે છે એટલે કે આત્મા માયા શબ્દ જે છે એ માયા એટલે આપણે ભ્રાંતિ ડિલ્યુઝન કઈ વસ્તુ ખબર નથી જાદુગર રાઈટ જાદુથી હું વસ્તુ જોઉં પણ ખરેખર એ નથી પણ છતાં મને લાગે એને કહેવાય માયા આપણે કહે ને કે આ તો માયા છે અથવા કોઈ વાર કોઈ યંગ છોકરો અને છોકરી પ્રેમમાં પડી જાય તો કે પેલે એને તો માયા લાગી ગઈ છે પેલીની અથવા એનો પેલીને પેલાની માયા લાગી ગઈ છે રાઈટ મીનિંગ ખબર નહીં આમાં શું જુએ છે રાઈટ એ જે જુએ છે એનો ભ્રમ છે હું તો એને જાણું છું આ આવો નથી આવી નથી સેમ વિથ જાદુ જાદુની અંદર તમને પેલા કે લાલ કે કોઈ કે આપણે અહીંયા ઇફ યુ ગો ટુ લાસ્ટ વીક આઈ રીમેમ્બર યર્સ એગો પેલો ટાઈગર નો હોય ધે કેન શો યુ એલિફન્ટ એન્ડ ટાઈગર સ્ટેજ ઉપર અને આમ જ એક ક્ષણે આખું સ્ટેજ ખાલી થઈ જાય વી ઓલ હેવ નોટ વી ઓલ બટ જે લોકોએ જોયું છે પ્રત્યક્ષ આને કહેવાય જાદુ મીનિંગ મને ભ્રમણા થાય કે આ છે દેખાય છે અને છતાં નથી માયા એ શબ્દ મા એટલે નોટ યા ધેટ વિચ ઇઝ નોટ જે નથી પણ દેખાય છે એને કહેવાય માયા હવે સી આપણી ઇન્ટેલેક્ટ છે આપણી બુદ્ધિ એની એક ખાસિયત છે આપણને કઈ પણ ખબર નહીં પડે તો બુદ્ધિ ઇગ્નોરન્સ અવિદ્યાને સહન નહીં કરે અવિદ્યા એટલે વાસના રિમેમ્બર ભગવાન વિથ ઓલ ધ માયા ઇઝ કોલ્ડ ભગવાનની માયા બીકોઝ ભગવાન ઇઝ આત્મ માયા
હું ને તમે જીવ તો પરસીવર ફિલર થિંકર, એને માટે આ જ વાસના કહેવાય અવિદ્યા. અવિદ્યા એટલે ઇગ્નોરન્સ, કારણ કે હું મારી અવિદ્યાની અંદર આવું છું, માયા દાસ, જ્યારે ભગવાન છે માયાપતિ. ભગવાન ડઝ નોટ કમ અંડર માયા, યુ એન્ડ આઈ કમ અંડર માયા. એટલે આપણી ઇન્ટલેક્ટ અવિદ્યાને લીધે દરેક વસ્તુ કોગ્નાઇઝ નહીં કરે, પણ યુ કેન નો ઇન્ટલેક્ટ કેનોટ સ્ટેન્ડ ઇગ્નોરન્સ. તમને કદાચ કોઈ આવ્યું, ધારો કે તમે નવા કન્ડોમિનિયમમાં ગયા હો અને સરસ અપાર્ટમેન્ટ લીધો, અને ત્યાં તમે 6 મહિના 9 મહિનાથી રહો છો, અને પછી બાજુની રૂમમાં કોઈ બીજું ફેમિલી આવ્યું અને અવર જવર કદાચ પહેલે દિવસે જમવાનું બનાવીને આપો, પણ હજુ ઓળખતા બહુ નથી, અને કોઈ પૂછે કે મેં સાંભળ્યું તમારી બાજુમાં મૂ થયા છે, હા તમે એનો ઓળખો છો? ના, ખાસ નહીં. પણ શું તમારું મત? પણ મને લાગે છે કે એ આવા છે. અરે ભાઈ, લાગે છે મીનિંગ વોટ? સારા છે, ખરાબ છે? સી, ઓપિનિયન આપણે આપી દઈએ, પણ કે તું ખરેખર ઓળખે છે તો કે ના, નથી ખબર તો વાય ડોન્ટ યુ ટેલ મી? ના, પણ મને એવું લાગે છે. પેલા સ્વામીને સાંભળ્યા? હા સાંભળ્યા, પણ આઈ ડોન્ટ નો એ રિયલ છે કે નહીં. અરે ભાઈ, તને કેવી રીતે ખબર? ખબર નહીં, મને એવું લાગે છે. સી, યુ એન્ડ આઈ કેનોટ સ્ટેન્ડ ઇગ્નોરન્સ. એક વસ્તુ જોઈને ખબર ના પડે તો વી ઓલવેઝ પ્રોજેક્ટ કે આ શું છે. એટલે માયા, ધેટ વિચ ઇઝ નોટ મીનિંગ પ્રોજેક્શન, વેન આઈ કેનોટ, આ ઇંગ્લિશમાં જરા ઇઝીલી સમજાશે, નોન એપ્રિહેન્શન ઓફ એ થિંગ, માઇન્ડ પ્રોજેક્ટ એન્ડ વી મિસએપ્રિહેન્ડ. આપણે દોરી અથવા તો દોરડું અથવા તો રોપ રોપ તરીકે ના દેખાય એને કહેવાય નોન એપ્રિહેન્શન ઓફ ધ રોપ. વેન આઈ ડુ નોટ સી ધ દોરી ઓર દોરડું એઝ અ દોરડું, માઇન્ડ, મારી બુદ્ધિ, અંતઃકરણ કેનોટ સ્ટેન્ડ ઇગ્નોરન્સ. મને કંઈક દેખાય છે ત્યાં, પણ એ દોરડી છે કે રોપ છે એ બરોબર ક્લિયર દેખાતું નથી. ઇન્સ્ટેડ ઓફ સેઇંગ કે ખબર નથી પડતી, ઇમિડિયેટલી ભૂતકાળની વાસના લીધે માઇન્ડ પ્રોજેક્ટ્સ, આ તો સાપ હશે અથવા માળા હશે અથવા તો જમીનમાં છિદ્ર ભૂછિદ્ર હશે, શા માટે ખબર નથી. પણ અંતકરણ કેનોટ સ્ટેન્ડ ઇગ્નોરન્સ, એટલે જેવું એ જુએ અને ઇટ વિલ પ્રોજેક્ટ કે આ તો આ છે. હું ને તમે પણ આત્મા કોણ છે એ ખબર નથી, બીકોઝ વી કેનોટ, પણ હું છું એટલે વી પ્રોજેક્ટ, અને ધેન વી સે વોટ, આઈ એમ ધ બોડી, આઈ એમ ધ માઇન્ડ, આઈ એમ ધ ઇન્ટેલેક્ટ. આઈ ડુ નોટ એપ્રિહેન્ડ ધ ટ્રુ નેચર આત્માને, એન્ડ વી પ્રોજેક્ટ, અને વી ટેક ધ બોડી માઇન્ડ એન્ડ ઇન્ટેલેક્ટ ઇઝ મી. પણ ઇન ભગવાન કેસ વોટ હેપન્સ, હું મારી માયાથી જ આ સર્જું છું, એટલે એટ ઓલ ટાઈમ્સ મને તો ખબર છે કે હું કોણ છું. અને કઈ રીતે? ભગવાન કહે છે પ્રકૃતિ સ્વામ અધિષ્ઠાય, મારી પોતાની જ પ્રકૃતિથી. પ્રકૃતિ પ્રકર્ષેણ કૃતિ, કૃતિ મીનિંગ કંઈક કરવાનું, પ્ર સ્ટેન્ડ ફોર સત્વ, ક્રુ સ્ટેન્ડ ફોર રજસ, કારણ કે કરવાનું, અને તી સ્ટેન્ડ ફોર તમસ. હવે ભગવાન તો કોણ છે? ભગવાન સત્વ રજસ અને તમસ અતીત, બિયોન્ડ ઓલ ધ થ્રી, રાઈટ? અર્જુનને પણ એ કહે છે કે તું ત્રણેય ગુણની અતીત, બહાર જા. સો ભગવાન, તો ભગવાનની પ્રકૃતિ કઈ? થિંક ઓફ ઇટ, ભગવાનની પ્રકૃતિ એટલે જ્ઞાન માત્ર, પ્યોર નોલેજ. આપણે પહેલા પણ જોયેલું, ફરીથી જો પ્લીઝ પે અટેન્શન. ઓકે, આ છે સેલ ફોન, એવરીબડી સીઝ ઇટ, રાઈટ? સેલ ફોન ઇઝ એન ઓબ્જેક્ટ. હવે ઓબ્જેક્ટ ઓફ વોટ? ઓબ્જેક્ટ ઓફ માય નોલેજ, ઇઝન્ટ ઇટ? જ્ઞાન મને છે કે આ સેલ ફોન છે, એટલે સેલ ફોન ઇઝ નોન ટુ મી, હું એને જોઉં છું, એટલે હું કહેવાય સિયર. સિયર એટલે આ સેલ ફોનને જાણનારો, કે આ સેલ ફોન છે. જો સેલ ફોન જાણનારો હું છું, એટલે હું સિયર, મીનિંગ ધ નોવર, એનો જાણનારો, અને સેલ ફોન ઇઝ એન ઓબ્જેક્ટ નોન ટુ મી, ઇઝન્ટ ઇટ? એટલે આ થયો કર્મ ઓર ઓબ્જેક્ટ નોન ટુ મી, જે વસ્તુને હું જાણું છું, અને હું થયો જાણનારો. જાણનારો એટલે અત્યારે હું સ્પીકર, હું બોલું છું, તમે બધા સાંભળો છો, યુ આર કોલ્ડ લિસનર.
જે લોકો ટેલિફોનમાં પણ જુએ છે અમુક મેસેજીસ અને મને સાંભળે છે, ધે આર કોલ્ડ હિયરર. યુ સી ધ ડિફરન્સ? લિસનર્સ આર ઓનલી લિસનિંગ ટુ મી, હિયરર્સ આર લુકિંગ એટ ધ મેસેજ, રિપ્લાઈંગ એન્ડ ઓલસો લિસનિંગ. પણ જ્યારે હું બોલું ત્યારે આઈ એમ અ સ્પીકર, આઈ એમ નોટ ઓલવેઝ અ સ્પીકર. યુ આર નોટ ઓલવેઝ અ લિસનર. એવી જ રીતે તમે કાયમ જાણનારા નથી. When I look at the cell phone, I am the knower of the cell phone. Meaning, seer of the cell phone, knower of the cell phone. Jaanaro. Now, when the cell phone is not there, meaning seer, knower, minus the known. To sure, pure jnana. Bhagwan prakrutim swam adhisthaya. Mari prakruti is pure knowledge. હવે સંસ્કૃતમાં જોઈએ, ગુજરાતીમાં ઇટ ઇઝ ધ સેમ. દ્રશ્ય, રાઈટ? આ ટેલિફોન આપણે જોઈએ અને શું કહેવાય? દ્રશ્ય, રાઈટ? ઇટ ઇઝ સીન. સો વેન આઈ સી ઇટ, ઇટ ઇઝ કોલ્ડ દ્રશ્ય. અને હું કોણ? સેલ ફોનને જોનારો, એટલે કોણ કહેવાય? દ્રષ્ટા, ઇઝન્ટ ઇટ? દ્રષ્ટા, જ્ઞાતા, રાઈટ? જ્ઞાતા માઇનસ ધ ઓબ્જેક્ટ, રાઈટ? જ્ઞેય, પ્રમેય, જે વસ્તુ હું જોઉં છું. દ્રશ્ય, જ્ઞાતા, પ્રમાતા, દ્રષ્ટા માઇનસ દ્રશ્ય, ધ સેલ ફોન. તો દ્રષ્ટા અને દ્રશ્ય એ સાપેક્ષ છે. દ્રશ્ય હોય તો દ્રષ્ટા, દ્રષ્ટા છે એટલે દ્રશ્ય. એકબીજા વખત તમે એમ નહીં કહેશો કે આ દ્રશ્ય છે તો જોનારો કોણ છે, જોનારો છે તો શું જુએ છે, એને કહેવાય સાપેક્ષ. નિરપેક્ષ, પ્યોર નોલેજ. જ્યારે દ્રશ્ય પણ નથી, દ્રષ્ટા પણ નથી, ત્યારે શું રહે? સીયર માઇનસ ધ ઓબ્જેક્ટ સીન, ધ સેલફોન, વોટ રિમેન્સ ઇઝ પ્યોર નોલેજ, જ્ઞાન અલોન રિમેન્સ. અને એને સંસ્કૃતમાં કહેવાય દ્રક, દ્રક દ્રશ્ય વિવેક. એટલે હું દ્રષ્ટા પણ નથી, ભગવાન જાણે છે, હું દ્રશ્ય પણ નથી, હું તો દ્રક માત્ર, પ્યોર ચૈતન્ય હું છું. હું ને તમે આનું જ્ઞાન નથી, એટલે આપણે છે હું પરસીવર, ફીલર, થિંકર, જ્ઞાતા, પ્રમાતા, અને જે વસ્તુનો અનુભવ કરું એ દ્રશ્ય, રાઈટ? પણ પ્રમાતા, જ્ઞાતા, દ્રષ્ટા માઇનસ ધ દ્રશ્ય, ઓર લાગણી જે અનુભવતો હોય એ માઇનસ કરો ને પ્યોર જ્ઞાન રહે ત્યારે શું? ઇટ ઇઝ કોલ્ડ ચૈતન્ય. સો ભગવાન કહે છે પ્રકૃતિમ સ્વામ અધિષ્ઠાય સંભવામી. આ તો હું મારી માયા લઈને જન્મું છું. જ્યારે અર્જુન તું માયાની અંદર છે એટલે તને ખબર નથી, મીનિંગ નોન એપ્રિહેન્શન, એટલે તું પ્રોજેક્ટ કરે કે આ વસ્તુ મને આનંદ આપશે, આ વસ્તુ આનંદ આપશે, પણ ખરેખર તારો સ્વભાવ જ આનંદ છે. પ્લીઝ અન્ડરસ્ટેન્ડ, માયા એટલે ભ્રાંતિ, જે છે નહીં પણ એને લીધે આખી દુનિયા દેખાય છે પણ નથી. કઈ રીતે? એક દાખલો લઈએ, પ્લીઝ પે અટેન્શન. એક રાજા હતા અને રાજાના ત્રણ છોકરાઓ, અને એને ત્રણે છોકરા વાલા. પણ જનરલી તમે જો મોટો છોકરો, કારણ કે મોટો હતો એટલે નાનપણથી એના પર થોડી જવાબદારી, તો એ થોડો સિન્સિયર અને સિરિયસ પણ હતો. અને રાજાને થયું કે આ છોકરો મોટો થઈને ગાદી સંભાળશે અને પ્રજાનું ખરેખર ધ્યાન રાખશે. વચલો છોકરો કાઇન્ડ ઓફ ઇન્ટરમીડિયેટ સારો પણ હતો, અને કે કઈ કાને થઈ જશે તો એ પણ બધું સારું કરશે. અને ત્રીજો નાનો હતો, એટલે છેલ્લો ને નાનો એટલે લાડકો પણ હતો, પણ હી બીકેમ એ પ્લે બોય, ખાઓ પીઓ ને જીવો, એને કઈ જ નતું. તો જ્યારે રાજા ને થયું કે હવે હું કેટલું જીવીશ મને ખબર નથી, તો એને એના મંત્રીને બોલાવ્યો, વજીરને, અને કે લુક, કાલ ઉઠીને હું ના હોઉં તો મારી અડધી જાયદાદ, ટોટલ એસેટ્સ 50% મારા મોટા છોકરાને જવી જોઈએ, કારણ કે એ રાજા બનશે. બીજાને, પેલાને 1/2, બીજાને 1/3, અને નાનાને જગ્યા આપીને જસ્ટ 1/9, જસ્ટ ઇનફ ટુ એન્જોય, બીકોઝ એ કંઈ કરવાનું નથી. અને ન કરનારને રાજાનું મૃત્યુ થયું. વજીર બહુ વફાદાર હતો, એણે બધી વસ્તુ ડિવાઈડ કરી દીધી. 70 હાથી રહી ગયા છે. હવે 70 હાથીને અડધા કરે તો 9 × 2 = 18, એટલે હાથીને કાપવો પડે. એટલે વચીરે ત્રણે છોકરાને બોલાવ્યા, કીધું તારા પપ્પા તો બહુ ઉદાર હતા, એણે મને ઘણી મદદ કરી છે, એટલે કાલે હું મારો
એક હાથથી લઈ આવીશ એટલે 17 પ્લસ 1 એટલે 18 થશે, અને હવે હું ડિવાઈડ કરું તો 18 માંથી અડધા 1/2 એટલે 9 મોટા છોકરાને આપી દઈશ. 1/3 18 ભાગ્યા 3 એટલે 6 બચલા છોકરાને, 9 ને 6 છે, કેલ્ક્યુલેટર કોઈ પાસે? 15. અને નાનાને કે તને આપવાના છે 1/9, 18 ભાગ્યા 9, 9 દૂને 18, આ તારા 2, 9, 6 ને 2, 9 ને 6, 15 ને 2, 17. અને હવે મારે કાલે મારો હાથથી લાવવાની જરૂર જ નથી. વિધાઉટ એ હાથથી આ ડિવિઝન થઈ નહીં શકતે. એટલે કહે છે કે મારો હાથથી કાલે લઈ આવી 18 અને આપણે ડિવિઝન કરશું, એને કહેવાય માયા. જેને લીધે આ બધું ડિવિઝન થયું પણ જેની જરૂરત નહીં પડી, એવી જ રીતે ભગવાનની માયાથી આ આખું વિશ્વ જેમાં હું ને તમે રિયલ લાગીએ છે, 18મો હાથી એ હું ને તમે, જગત મિથ્યા, બ્રહ્મ સત્ય જગત મિથ્યા. જગત મિથ્યા શા માટે? નોન એપ્રિહેન્શન, બીકોઝ મને આ દ્રકની ખબર નથી પડતી. એટલે મન અને બુદ્ધિ આ દ્રશ્ય ઉપર એ કરે અને પોતાને દ્રષ્ટા માને છે. એટલે કહે છે તારું મન શાંત કર, દ્રશ્યમાંથી મનને ખેંચી લે. જેટલા જેટલા એક્સટ્રોવર્ટેડનેસ માંથી ઘટતા જાઓ, તો દ્રશ્ય ના હોય તો દ્રષ્ટા પણ રિમેમ્બર સાપેક્ષ. અને જયારે મન અને બુદ્ધિ શાંત થાય ત્યારે રે કોણ દ્રક, ફક્ત હું જ રહું, હું એ ચૈતન્ય જ રહું. એટલે ભગવાન કે છે અજોપી સન્ન વ્યાત્મા ભૂતાનામ ઈશ્વરોપી સન્ન પ્રકૃતિમ સ્વામ અધિષ્ઠા, મારી પોતાની જ પ્રકૃતિને મારા કંટ્રોલમાં રાખીને હું પોતે જ જન્મ લઉં છું. એટલે ભગવાનનો જન્મ મારા ને તમારે નથી, દો મનુષ્ય તરીકે જ રહે, મનુષ્યના રૂલ્સ પણ એને કદાચ એપ્લાય થાય, પણ હી નોઝ ઓલ ધ ટાઈમ એ હું તો પ્યોર ચૈતન્ય જ છું અને હું મારી માયાથી જન્મ્યો છું. નોટ કે પૂર્વજન્મના સંસ્કાર. રિમેમ્બર આપણે અર્લિયર જોયું જન્મ ક્યારે થાય, મારા સંસ્કારને લીધે વાસના છે ને એક્ઝોસ્ટ કરવા માટે. ભગવાનને નિત્ય શુદ્ધ બુદ્ધ મુક્ત, દેર આર નો વાસના. એટલે એ પોતાનો જન્મ આત્મ માયાથી લે અને જયારે અહીંયા કર્મ પણ કરે ત્યારે કોઈ વસ્તુની અપેક્ષા વગર કરે. એટલે આ જન્મમાં પણ એમને કોઈ દિવસ વાસના થાય જ નહીં, એ પોતે જ. ત્યારે તો પછી એ શા માટે જન્મ લે છે એ ભગવાન કહે છે રુચિરા. નેક્સ્ટ બે શ્લોક ગા. યદા યદા હિ ધર્મસ્ય, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમધર્મસ્ય, અભ્યુત્થાનમધર્મસ્ય તદાત્માનં સૃજામ્યહં, તદાત્માનં સૃજામ્યહં. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમધર્મસ્ય તદાત્માનં સૃજામ્યહં. પરિત્રાણાય સાધૂનાં, પરિત્રાણાય સાધૂનાં વિનાશાય ચ દુષ્કૃતાં, વિનાશાય ચ દુષ્કૃતાં ધર્મ સંસ્થાપનાર્થાય, ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે, સંભવામિ યુગે યુગે. પરિત્રાણાય સાધૂનાં, વિનાશાય ચ દુષ્કૃતાં ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. મહાભારત ની સિરીઝ ચાલતી હતી ત્યારે દર આઈ ડોન્ટ નો વીકલી આવતું હતું, એવરીડે આઈ ડોન્ટ નો, પણ બધાએ સાંભળ્યું છે ને બધાને ખબર છે. ભગવાન હવે કે છે કે જો વાસના નથી અર્જુને, તો અર્જુનને નેચર એ ભગવાન તો તમે જન્મ શા માટે લો છો? તો હવે ભગવાન કારણ આપે છે કે હું શા માટે મારી જ માયાના આધાર લઈને, મારી માયાના
મારા કંટ્રોલમાં રાખીને હું શા માટે જન્મ લઉં છું એ ભગવાન આપણને એક્સપ્લેન કરશે. વિલ સી ઇટ નેક્સ્ટ ટાઈમ. કે ડોન્ટ ટેલ એનીબડી કે મેં તો ગીતામાં સાંભળ્યું કે અર્જુન ચોથી જૂને જન્મેલો અને ભગવાન મે મહિનામાં જન્મા. કે ઇટ્સ જસ્ટ અ સ્ટોરી. ઓમ સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયાઃ, સર્વે ભદ્રાણિ પશ્યંતુ, મા કશ્ચિદ્ દુઃખ ભાગ ભવેત્. હરિઃ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિઃ ઓમ.